માઇક્રોસોફ્ટ એક્સેલની અંદર આજે આપણે સબસ્ક્રિપ્ટ શીખીશું. સૌથી પહેલા આપણે જે લખાણ લખવું, માની લો કે તો આ 2 છે અને આપણે સબસ્ક્રિપ્ટ કરીએ તો એના માટે સૌથી પહેલા એને સિલેક્ટ કરી લેવાનો. ત્યારબાદ ફોન્ટનું ડાયલોગ્સ ખોલવાનું, મેનુ ખુલશે. આ મેનુ અહીંયા ત્રીજું ઓપ્શન આપે સબસ્ક્રિપ્ટ કરો અને ઓકે. તો અહીંયા આપણું લખાણ છે એમાં સબસ્ક્રિપ્ટ કરાઈ ગયું. ફરીથી આપણે કરીએ કે ખાલી આપણે H2 લખાઈ ગયું, અક્ષરને મોટા કરી દઈએ. હવે આજે આ 2 લખેલો છે, આ 2 ને આપણે સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ ફોન્ટ ગ્રુપમાં જશું, અહીંયાથી આપી દેશું સબસ્ક્રિપ્ટ ઉપર ક્લિક કરીશું. આપણું લખાણ છે એ આવી રીતે આવી થશે. થેન્ક યુ.